રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? ડે 2 એટલે આજે બીજો દિવસ અને નીકળી ગયા છીએ ફાઇનલી સુરત. કપડા ઈ નહીં દેખા હે ત્રીજો દિવસ થશે આમાં નામાં, કેમ કે અહીંયા વારો નથી. ફાઇનલી જે જગ્યાએ જઈએ ત્યાં જ જઈને ચેન્જ કરી લઈએ. તો ત્રીજા શું કહેતી હતી, મને પણ ભૂલાવી દીધું તમે. મેં બોલાવી દીધું. હા, સુરત થી ફાઇનલી નીકળી ગયા છીએ અને હવે જવાનું છે અમારી મંજિલ તરફ આગળ. તમે આવો, બહુ મોજ પડશે. અમારા બેની સ્માઈલ ઉપરથી તમને થોડો ઘણો આઈડિયા આવી જ ગયો હશે. આવી જ ગયો, એમાં કઈ ઘટે જ નહીં. આપણી સ્માઈલ ઉપરથી ખબર પડી જ ગઈ છે કે પ્રજ્ઞાબેન ને ધવલભાઈ ક્યાં જવાના છે. બાકી આપણે જો કાળા કાનુડા રાધા છે ગોરી, બસ એ થઈ ગયું, વધારે થઈ ગયું. નહીં ઓવર નથી લાગતો તમને? હમણાં એકાદી કમેન્ટ તો આવશે તો ઓવર એક્ટિંગ બહુ કરો છો. એ વાત હાજી. કઈ નહીં, ચલો હવે નીકળી જાય. ઓલા પહોંચી જાય ત્યાં અને કઈક રસ્તામાં થોડુંક આવે તો એ બતાવતી જાઉં છું ને. આ સાઈડ એટલી હિન્ટ આપું, અમે જે સાઈડ રોડ ઉપર છીએ ને એ સાઈડ શેરડીના વાડ બહુ આવશે. હા, અને આ બીજી હિન્ટ હું આપી દઉં તમને કે આ જગ્યાને અમે બહુ મિસ કરતા ને ઘણી વખત વિડીયોમાં એનો ઉલ્લેખ કર્યો છે કે અહીંયા કદાચ મોકલે ને તમને બીજે ક્યાંય નથી જવું. જો કોઈને આઈડિયા આવી ગયો હોય તો તમે જણાવી દો અમને, અને બાકી વાત આગળ જોતા જાવ કે અમે ક્યાં જઈએ છીએ. વાગ્યા છે 5:30 અને પહોંચી ગયા છીએ નીતિનભાઈ જાની, યાની કે ઉર્ફે ખજૂરભાઈ ના ગામમાં બારડોલી. અહીંયા ઓલું થયું હતું ને, શું કહેવાય, સત્યાગ્રહ કેવા થયો હતો? બારડોલીમાં થયો હતો. બારડોલીનો સત્યાગ્રહ. હા, બારડોલીનો સત્યાગ્રહ એવું કંઈક યાદ આવ્યું, ગાંધી બાપુનો. હિસ્ટ્રી તો યાદ છે તને? હા, એટલે થોડું ઘણું તો યાદ હોય ને, ભણ્યા હોય તો. આવું કંઈક બારડોલી, આવું નથી, બારડોલી કંઈક આવું છે, આવું કંઈક છે બારડોલી. કેમ સાબજી? આપણે તો બહુ જોઈ લીધું સાબજીએ તો, આપણે નથી જોયું. આપણે બહુ ઓછું જોયું. મેં 5 થી 6 વખત જોયું છે, બસ, વધારે નહીં. સાબજીએ ઘહી નાખ્યું હતું બારડોલીને. કેમ હવે નથી ને કોન્ફિડન્સ ડાઉન? થોડાક ફ્રેશ થઈ ગયા ને થોડીક વાર આરામ કર્યો, રેસ્ટ કર્યો, એટલે વાંધો ન આવ્યો ડ્રાઈવ કરવામાં. કેમ સાબજી? નગર રી બારડોલી નગરપાલિકા અહીંયા એલા ઓલી ખીચડી વાળી દુકાન હોય છે. કી ખીચડી? ખીચડી ભાત ની એવું હોય? હા, એ ખબર નહીં, પણ હમણાં આ સાઈડ આવશે, લેફ્ટ આપડા રાઈટ સાઈડ માં. મને યાદ આવ્યું જેવું તેવું. ઓકે, હશે તો જોઈએ આપણે આ સાઈડ. હવે તમને બધાને તો કદાચ આઈડિયા આવી જ ગયો છે. આઈડિયા કે ક્યાં જવાનું છે અમારે. જો આ બધી જગ્યા પર જવાનું છે એ તો પછીની જે વસ્તુ છે, પણ પેલા રસ્તે જવાનું છે, ત્યાંથી અમારી મંજિલ આવશે. કેમ સાબજી? હજી નામ નથી આવ્યું. અમારો જીવ જ્યાં ચોટેલો છે. હું કયો સાબજી? છે ને જીવ તો પછી એમાં કઈ ઘટે નહીં. હજી કોક મને એમ કે ધવલભાઈ તમને અહીંયા હું નોકરી આપું, તમે ભાઈ આવો, આપડે ગાભા પોતલા બાંધીને ભાઈ આવી અહીંયા રાજી ખુશીથી. જે મેં અહીંયાથી જોબ છોડી ને એ મારી જિંદગીની સૌથી મોટામાં મોટી ભૂલ છે. એ પછી મળી ગઈ બીજી જોબ, એમાં કોઈ અફસોસ નથી. અને ના ભાઈ, જોબ મળી એટલે જ આપણે છોડી, પણ ત્યારે હે ને મગજમાં એવું તાન હતું કે નહીં આપણે આપણા વતનમાં વહી જવું. પણ જયારે તમે જે જગ્યા સાથે જોડાયેલા હોય ને એ જગ્યાને છોડો ને પછી એ જગ્યાની તમને કદર થાય, જે અત્યારે હું અનુભવું છું. અને કદાચ અહીંયા આવીએ ને તો અમારી આંખ ભીની થયા વગર નહીં રહીએ કે જયારે જોવું ને એ જગ્યાને. કેમ સાબજી? એક અમારી આ જગ્યા હરેક કહીએ ને કે અમારી મીઠી યાદ જોડાયેલી હતી. શું કરીએ, કહીએ ને કે જે નસીબમાં લખ્યું છે, કે જે ભગવાને વિચારી રાખ્યું છે એ જ બનવાનું છે. તો ફાઇનલી અત્યારે બસ હવે થોડાક એમ કહીએ કે હજી તો ઘણું દૂર છે અમારા માટે, પણ તોય એમ થાય કે નહીં થોડુંક દૂર છે. બસ ફાઇનલી ત્યાં પહોંચી જાય ને પછી એક ખુશી થશે. અને બતાવું એ જગ્યા કે જ્યાં અમે રહેતા હતા, બધું તમારી જોડે શેર કરીશ. ત્યાંની ખાણીપીણી થી માંડીને ટોટલી વસ્તુ, ત્યાંના માણસો. ટાઈમ મળશે તો સાબજીના ગામમાં પણ આપણે જશું. અને આગળ છે સબસ્ક્રાઈબર, તો હવે એમની સાથે મુલાકાત કરીએ. જે આ ક્રેટા જાય છે ને એમાં સબસ્ક્રાઈબર છે અને હાથમાં ભાઈ કરે છે. જો બોલાવે તો તમને બતાવીએ ને, અંદર નાની એવી બેબી હતી. નામ કે કઈ પૂછ્યું નથી, કેમ કે પાછળ ટ્રાફિક થઈ જતો તો તો ગાડી સ્ટોપ કરી પણ કઈ મેળ ન પડ્યો. અને જોઈને એટલી બધી ખુશ થઈ કે અમને પણ ખુશી થઈ ગઈ કે નહીં અમારો તકો વસૂલ છે. નહીતર જયારે આગળના વિડીયોમાં તમને કીધું કે જયારે એક્સિડન્ટ થયું ત્યારે થોડીક વાર માટે એવું વિચાર્યું હતું મેં ને સાબજીએ કે આપણે અહીંયાથી રિટર્ન થઈ જઈએ, નથી જવું એમ. પણ પછી કીધું કે નહીં, એટલો બધો પ્રોબ્લેમ નથી, એક ચડવા ઉતરવામાં પ્રોબ્લેમ થશે તો કઈ નહીં, ચલાવી લેશું, તમે મારી સાઈડથી ઉતરી જજો ને એવું બધું. તો ફાઇનલી હિંમત કરીને નીકળી ગયા છીએ. બસ હવે હનુમાનજીને પ્રાર્થના કરીએ કે હારે
હારે રહેજો અને આવી જ રીતે પાછા મુસીબતમાંથી બચાવજો. અને જે અમે સપનું જોઈને આવ્યા છીએ અહીંયા પૂરું થાય અમારું. અને જે ખુશી અમે વિચારી છે કે અમને 3-4 દિવસમાં જેટલી ખુશી જોઈએ છે મળે, તો બસ એમાં અમારી હારે રહેજો. અને તમને બધાને પણ એન્જોય કરાવીશું. અને કદાચ અમારા મોઢાની સ્માઈલ ઉપરથી ખબર પડી જ જશે કે અમને ત્યાં જવાનો કેટલો હરખ છે. સાબજીનું મોઢું જોઈ લો. અને એ જ વ્યક્તિ જ્યારે રડ્યા હતા, જ્યારે છોડ્યું હતું ને ત્યારે, અને રડ્યા હતા એટલે અહીંયાથી તો રડ્યા જ હતા, પણ જ્યારે જુનાગઢ ગયા ને ત્યારે પણ એટલા જ દિવસ સુધી રડ્યા હતા. એ મેં અગાઉ પણ તમારી જોડે શેર કર્યું છે ને આજે બીજી વખત. ચલો હવે મળીએ આગળ જેમ જેમ ગામ આવતા જશે, જે આવતું જશે બધું બતાવીશ. જો આવા કંઈક રહેણાંક હોય સાદા બધાના. આ તો તવેલા વાળા છે એટલે આ રોડ ઉપરના ગામડા છે એટલા માટે. હજી અંદરના ગામના હું બતાવીશ તમને બધાને. જતા હતા હજી તો વઘઈ તો પૈસા નથી, રસ્તામાં છીએ. ત્યાં હાટ બજાર ભરાણી છે, અંબાજ ગામ આવે. અંબાજ ગામના નામ થોડાક અટપટા હોય તો એક બજાર બતાવી દો, હાટ બજાર તમને કે અહીંયાની હાટ બજારો કેવી રીતના મળે. દર અઠવાડિયાના વાર ફિક્સ હોય. આ વારે અહીંયા, આ વારે અહીંયા, આ વારે અહીંયા, એવી રીતે. અહીંયાની આમ મોસ્ટ ફેવરેટ દાળિયા, દાળ, સિંગ એ બધું. અને બાકી બધું અંદર હશે બધું આવી રીતના છે. આવી રીતના અલગ અલગ સ્ટોર હોય ને આખી હોય. એમાં શાક માર્કેટથી માંડીને ટોટલી વસ્તુ બધી મળી જાય, જે જગ્યાએ જે જોતું હોય ને. જો છે ને અહીંયા બધા મસાલા. આવી રીતે અલગ અલગ યાદો અમારી જોડાયેલી હતી. અહીંયા આ છે અંબાજ ગામની હાટ બજાર. હવે આપણે જોઈએ વઘઈની એની તો લગભગ નહીં લાગે હાટ બજાર, કેમ કે આપણે જે દિવસમાં રોકાવાનું છે ને ત્યાં નથી. અહીંયા મંગળ બુધને એ દિવસના હાટ બજાર ભરાય છે. બુધવારે વઘઈમાં ભરાય છે હાટ બજાર. બાકી બધું વાસદામાં શુક્રવારે હોય છે. એવી રીતના બધું છે. આ છે એમના ઓરિજિનલ રહેણાંક શું કયો એવો વસ્તુ. બસ જો આવી જ રીતના કંઈક મકાન હોય. અને એ છૂટા અહીંયા કોક જ ગામડાઓમાં હશે, હારે બાજુમાં છે. અહીંયા છે ને અહીંયા છે એવી રીતે. અને આ આદિવાસી પહેરવાસ જે પેલા દાદી પહેરીને આવે છે. અને સાબજી હાય કરે છે ગાડીમાંથી, કેમ કે એનો દરવાજો ખુલતો નથી ને તો મારે જવું પડ્યું. હેપી એકદમ ડાંગમાં આવીને વઘઈમાં જ ને મહા મુસીબતે રૂમ મળ્યો છે. આજે એ રોડવી લેવાનું છે મળ્યું છે પણ સાબજી જૂની પોસ્ટ ના કારણે બાકી મળે જ નહીં. એ છે પણ અહીંયા ઘણો બધો સુધારો થઈ ગયો. આ બધી આઈડિયા નહોતો આપણે કે આટલું બધું સુધરી ગયું છે. નહીં તો પહેલેથી બુક કરેલે પેલું જ્યાં વિશ્રામ ગૃહ સર્કિટ હાઉસ. પણ એ આઈડિયા નહોતો કે અહીંયા વઘઈમાં આવું બધું બની ગયું છે. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ પાછા તો વાર છે મેડમજી. એવું કીધું આપણે થોડા સ્ટ્રેચીસ થઈ ગયા. ગીરાધોધ તરફ જઈએ. હટાણ ગીરાધોધ તો જાવ પડી જાવ. ગીરાધોધમાં જઈને અંદર ડૂબકી મારી. કાંઈ નહીં તો અહીંથી સીધા વાસદા નીકળશું. વાસદા નો નીકળી તો આમ સાપુતારા આવે ને આમ વઘઈ આવે. એવું છે. આવી કંઈક હોટલ મળી છે અત્યારે અમને સુવા માટે, ટેમ્પરરી વ્યવસ્થા. કેવી માહલા ગીરાધોધ પાસે એક્ઝેક્ટ ગણેશભાઈ માહલાની માહલા હોટલ. બરાબર ને? એકદમ બરાબર. સાબજીના જૂના કસ્ટમર. તો તમે અહીંયા નોકરી કરતા ને તમારી અંડર માં આવતો અરજદાર. હા, સાબજીના જૂના અરજદાર. મને યાદ આવી ગયું. ગીરાધોધમાં પ્રવેશવા માટે પણ કંઈક આવી વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હું હતો ત્યારે તો કંઈ નહોતું આવું. હે અવાજ આવે ધોધનો જબરદસ્ત. તો આવે જ ને. મારે અહીં બેસવાનું છે. ટિકિટ ચેક કરવાની. હા, ગણેશભાઈ કીધું કે તમે અહીંયા બેસજો સાબજીની જગ્યાએ. સાહેબની જગ્યાએ તમે બેસજો. સાહેબ તું ન બેસતો હોય કે તમે બેસીને ચેક કરજો. ઓકે. તો ડાંગમાં છે ને રૂમ મળવો અત્યારે બહુ મુશ્કેલી વાળું હતું, કારણ કે અહીંયા પેલું મોન્સૂન ફેસ્ટિવલ ને બધું ચાલે છે ને, અને એ બીજી તરફ શનિ રવિની રજાના દિવસો ચાલે છે, એટલે મોસ્ટ ઓફ લગભગ બધી જગ્યા ફૂલ થઈ ગયેલી છે. અને અમારો આ પ્લાન છે ને અચાનક આવવાનો હતો, એટલે અમે કંઈ અગાઉથી બુકિંગ કરાવેલું નહોતું. બાકી અહીંયા સર્કિટ હાઉસ બનાવેલું છે ગવર્મેન્ટ સર્વન્ટ માટેનું જોરદાર. તમે રસ્તામાં જોયું ત્યાં તપાસ કરી પણ એ કે ભાઈ શનિ રવિની રજા છે ને એટલે કે સર્કિટ હાઉસ પૂરેપૂરું બુક જ હોય છે ને. 4 જ રૂમ છે ત્યાં અવેલ, એટલે 4 રૂમ બુક છે, એટલે ત્યાં તો ન મેળ પડ્યો. પણ હવે કીધું નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણો મેળ પડશે ને અહીંયા આવવાનો, ત્યારે અગાઉથી આપણે સર્કિટ હાઉસ બુક કરી દઈશું, એટલે કાંઈ તકલીફ નહીં. એકદમ સિટીમાં આવે વઘઈમાં. અને આ આપણે આવ્યો છીએ સાપુતારા રોડ ઉપર ગીરાધોધ. મચ્છર પકડવાનો દેશી જુગાડ. બાકી જો આવું કંઈક છે. ટીવીમાં મેચ ચાલે છે અત્યારે.
અને મેડમજી હવે વેટિંગ કરે છે જમવાની એ ક્યારે વારો આવે. રાતની વાત છે 3 વાગ્યાની. હમ નીકળ્યા દાવ થઈ ગયા છે થોડી વાર પછી આરામ કરી લે સવારમાં ઉઠીને પાછા હતા એમ ના 38 આવા ટાઈમે જમવાનો મેળ પડ્યો છે આપણો. શું વાટે હે શું વાટે મેડમજીની આંખોમાં ઓલરેડી નીંદર. ગઈ રાત આખીની નથી હમ થાક પૂરો ચલો અહીંયા આપણો ઓર્ડર પણ આવી ગયો છે, કંઈ વાંધો નહીં, ફટાફટ જમી લઈએ. આ છે નાગલીનો પાપડ ફેમસ. કેમ નાગલી પાપડ એને શું કહેવાય શું કહેવાય? રાગી. શું બોલો? ફેમસ ચલો આવું છે આપણું સાંજનું ખાણું. બહુ લાંબા સમય પછી મળ્યું છે જમવાનું, નસીબ એવું થયું. આ છે આપણી દાલ ફ્રાય. ફટાફટ આને ઝાપટી લઈએ. કેમ